જય શ્રી કૃષ્ણ. મારું નામ કમળાબેન છે. આજે આપણે વઘારેલી અડદની દાળ બનાવવાની છે. બોલો. બોલો મૂક તેલ. તમે ફૂટડી દાળ વઘારેલી આ પેલાની છે આપણે. બસ બસ હવે નાખો મસાલો મસાલો પાકવા જોઈએ. આ દાળ ધોઈને તૈયાર રાખી છે. દાળ નાખી દો. હા, સીધી વઘારવા. પછી નાખો મસાલો. લસણેથી વઘારશું આપણે. લસણ નાખો. પછી એમાં ખાંડેલી લસણવાળી ચટણી નાખશું ને વઘાણી ચટણી નાખી ને આ લસણવાળી ચટણી નાખશું આપણે. હા. કોરી નાખશું. પછી તેલ ગરમ નાખશું. અડધી વાર ચટણી લાવવાની છે. લવડી કરી નાખી દો એટલે આગળ જરીક વઘાણી નાખી. તેલ ગરમ થઈ ગયું છે. આપણે લસણ વઘારી વઘાણી એક ચમચી હિંગ નાખે. હવે આપણે દાળ વઘારી. પેલા ઢીલી બહુ બનાવતા. ઢીલી બહુ બનાવતા. હવે આ નથી ખાતા છોકરાઓ ઢીલી. હવે ફૂટડી બનાવે. પણ અડદની દાળ તો ફૂટડી સારી નરમી દાળ તો સારી જડે. દાળ. હા મારે એ ખાણું સાચું છે. તે અટાણ હોવા બધા ના ચાલતો હોય. હા એ તો હવે બધું આવ્યું. આ બધું તકરાવી માણા એ તકરાવી ચમચી બની એક ચમચી બની વાળું ખાંડેલું લસણ. મરચું લસણ વાળું. લસણ વાળું. હા. હવે હું નાખવાનું નિમક નાખી દઉં. જોઈએ જોતા પૂછતી જોઈએ એટલું મીઠું. તો તમે નાખો. એક ગ્લાસ પાણી નાખશે. હા એક ગ્લાસ નાખી દો. બહુ રૂખો પછી આમાં ન હોય ને. રસોઈ રાખવું એક થોડું થોડું. થોડું થોડું. હા થોડું થોડું. છોડા પર ઢાંકી દે. હવે ટાંકીને બંધ કુકર, કરી હા. છે આપણે યાર કોઈને ખોટા ચાલ ને એ છે ને. કરતો મારી હોત દુખે પણ ક્યાં જાય. જય ભગવાન. થોડી વાર બેસી જાઓ. થાકી ગયા ને તમે બી. થાકી ગઈ. હા થાકી ગયા એટલે ને. નહીં મને કઈ ન છે ઓલું એમાં હું ઓલા પગ મળે ઓલું એમ થાય પડી જાય એમ. એટલે આપણે ઉતારી લેવું. છોડી દીધા. ખાઈ લઈ. હાલો હાલો ખાઈ લઈએ. આમાં લીલા ધાણા નાખી દે. હા લીલા ધાણા નાખી દે. હવે પીરસી લઈએ આપણે. એટલે એમ કરતા બે હું કપડી અડદની દાળ ને બાજરીના રોટલા ને લીલા મરચાં. કામાં લીલા મરચાં. હા લીલા વઘારેલી લીલા મરચાં. બસ ને સાસ. બસ બસ લ્યો એટલા લાટ.
આમાં આવે છે કે નહીં આ વઘારેલી દાળ ને બાજરીનો રોટલો ને લીલા મરચાં ને લીલા છાશ. મરચાં ઈ જ મજા આવે શાક ને હા ને બપોરા કરો આ ગામડા